આજે આપણે ચકરી બનાવીએ છીએ ચોખાના લોટની. આ 1 કચરું ચોખાનો લોટ છે. પહેલાં હું બટર લઈશ. એમાં 2 ચમચી બટર નાખવાનું. લીલા મરચાં નાખવાના 2 ચમચી. ધાણા નાખવાના 1 ચમચી, 1 કે 2 ચમચી. થોડુંક મરચું નાખવાનું અડધી ચમચી. નિમક નાખવાનું 2 ચમચી. થોડીક હળદર નાખવાની. તલ નાખવાના 2 ચમચી જેટલા. થોડી હિંગ નાખવાની. થોડી ખાંડ નાખવાની. આદું નાખવાનું 1 ચમચી જેટલું. લીંબુનો રસ નાખવાનો 3 ચમચી. હવે હલાવીને પછી લોટ બાંધવાનો. હલાવાઈ ગયું છે. હવે હું પાણી નાખીશ. આ લોટ બંધાઈ ગયો છે. હવે હું તેલ મૂકું છું. હવે આ મશીનમાં હું લોટ નાખીશ, ચકરીના મશીનમાં. હવે આપણે ચકરી પાડશું. હવે રાઉન્ડ પાડવાની. આ તેલ થઈ ગયું છે. હવે હું ચકરી અંદર નાખીશ. બહુ ફાસ્ટ તાપે નહીં તળવાની બહુ. આ તેલ થઈ ગયું છે. હવે હું ચકરી અંદર નાખીશ. બહુ ફાસ્ટ તાપે નહીં તળવાની બહુ.
આ ચકરી થઈ ગઈ છે, હવે હોવી જોઈએ. આ ચકરી થઈ ગઈ છે.